હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? માય સેલ્ફ કેતન ચોટલિયા. ફાઇનલી આપણી સમર્પણ ટેકનો સ્કૂલની યુટ્યુબ ચેનલમાં ઇંગ્લિશના લેક્ચર પણ હવે તમને જોવા મળશે, જેની મદદથી તમે ઇંગ્લિશનો કન્સેપ્ટ પણ ઘરે બેઠા ક્લિયર કરી શકશો. યસ, આજના વિડીયોમાં આપણે ડિસ્કસ કરવાના છીએ અમુક ઇંગ્લિશ શીખવા માટેના બેઝિક પોઈન્ટ, જે તમારે આગળના બધા ટોપિક શીખવા માટે કામ આવશે. તો ખાસ આ બધા મુદ્દા સમજજો, જેથી તમારો કન્સેપ્ટ ક્લિયર થાય. તો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરતા વધીએ આજના વિડીયો પર. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે ગુજરાતી અને ઇંગ્લિશ ભાષાના વાક્યો બોલવાના આધારે, લખવાના આધારે અને સમજવાના આધારે કઈ રીતે અલગ પડે છે એ આપણે જોઈશું, જે હું તમને બે ઉદાહરણની મદદથી સમજાવીશ. તો સૌથી પહેલાં વાક્ય આપણે જોઈએ ગુજરાતી વાક્ય. યસ, તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે ગુજરાતી વાક્ય, વિરાટ ક્રિકેટ રમે છે. યસ, અને એ જ વાક્યનું આપણે ઇંગ્લિશમાં ભાષાંતર કરીશું તો ઇંગ્લિશ ભાષામાં બનશે વિરાટ પ્લેસ ક્રિકેટ. કેમ કે આ વાક્ય સાદા વર્તમાન કાળનું છે, આ વાક્ય સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું છે. હવે આપણે ડિફરન્સ સમજીએ બે વાક્યોમાં. તો મિત્રો, સૌથી પહેલાં આપણે ગુજરાતી વાક્યને સમજીએ. અહીંયા આ વાક્યમાં તમે એવો સવાલ પૂછશો, ક્રિકેટ કોણ રમે છે? એટલે કે વુ વડે પ્રશ્ન પૂછવાથી તમને વાક્યમાં કર્તા મળે છે, જે તમને અહીંયા મળશે વિરાટ. યસ, ક્રિકેટ કોણ રમે છે? તો કે વિરાટ. તો વિરાટ અહીંયા તમારું કર્તા બનશે. સેમ એવી રીતે વોટ વડે પ્રશ્ન પૂછશો, વિરાટ શું રમે છે? તો એ તમારું ગુજરાતી વાક્યમાં બનશે કર્મ. એટલે કે આ વાક્યમાં ક્રિકેટ તમારું બને છે કર્મ. અને સેમ એવી રીતે કોઈ ક્રિયા થતી હોય, જેમ કે અહીંયા વિરાટની ક્રિકેટ રમવાની ક્રિયા થાય છે, તો જે રમે છે અહીં છે એ તમારું બનશે ક્રિયાપદ. યસ, તો ગુજરાતી વાક્યમાં કંઈક આવી રીતે વાક્ય રચના બને છે. પહેલાં કર્તા આવે છે, ત્યારબાદ કર્મ આવે છે, અને પછી ક્રિયાપદ આવે છે, અને પછી કોઈ અન્ય શબ્દ હોય તો એ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ઇંગ્લિશ વાક્ય પણ જોઈએ. વિરાટ પ્લેસ ક્રિકેટ. તો અહીં તમારું વિરાટ કર્તા છે, ક્રિકેટ કર્મ છે, અને પ્લેસ ક્રિયાપદ છે. તો મિત્રો, હવે તમે સ્ક્રીન પર સાફ રીતે જોઈ શકો છો, ગુજરાતી અને ઇંગ્લિશ વાક્યમાં મુખ્યત્વે ફરક કર્મ અને ક્રિયાપદનો સ્થાનનો છે. એટલે જ તો આપણે ઇંગ્લિશ શીખવામાં ઘણીવાર વાર લાગતી હોય છે. કેમ કે નોર્મલી આપણે આવું જ બોલીએ છીએ, વિરાટ ક્રિકેટ રમે છે. આપણે ક્યારે આવું નથી બોલ્યા કે વિરાટ રમે છે ક્રિકેટ. જો આવું જ હાલતું હોત તો ઇંગ્લિશ શીખવું ઇઝી હતું, પણ એવું નથી. ક્રિયાપદ અને કર્મના સ્થાનના આધારે આપણે ઇંગ્લિશ શીખવું થોડુંક અલગ પડતું હોય છે. પણ હવે ધીમે ધીમે કન્સેપ્ટ તમે ક્લિયર કરતા જશો તો ઇંગ્લિશ પણ તમે બોલી, લખી અને સમજી શકશો. તો ઇંગ્લિશની વાક્ય રચના કંઈક આવી રીતે બને છે, કર્તા પ્લસ ક્રિયાપદ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દો. તો મિત્રો, આ મેઇન ડિફરન્ટ હતો ગુજરાતી અને ઇંગ્લિશ ભાષાના વાક્યનો. મિત્રો, હજુ એક કન્સેપ્ટ છે આવો, પ્રોનાઉન એટલે કે સર્વનામનો, જે તમારે સમજવો ખૂબ જ જરૂરી છે. યસ, એ પણ આપણે શીખીશું વાક્યોની મદદથી. તો જોઈએ આપણે સર્વનામ. તો મિત્રો, સર્વનામના કન્સેપ્ટને સમજવા માટે આપણે એ જ એક્ઝામ્પલને લઈએ, વિરાટ પ્લેસ ક્રિકેટ. મિત્રો, અહીં ઘણીવાર આપણે વિરાટની જગ્યાએ અલગ અલગ સર્વનામનો ઉપયોગ વ્યવહારિક લાઈફમાં કરીએ છીએ. જેમ કે હું ક્રિકેટ રમું છું, અમે ક્રિકેટ રમીએ છીએ, તું ક્રિકેટ રમે છે, તમે ક્રિકેટ રમો છો, તે ક્રિકેટ રમે છે, તેણી ક્રિકેટ રમે છે, તે ક્રિકેટ રમે છે, તેઓ ક્રિકેટ રમે છે. યસ, તો અહીં તમને વિરાટની જગ્યાએ હું, અમે, તું, તમે, તે, તેણી, તે, તેઓ જે દેખાઈ રહ્યું છે, જે તમારા સર્વનામ છે. અને આ પ્રકારના સર્વનામની આપણે વ્યવહારિક લાઈફમાં ખૂબ જ જરૂર પડતી હોય છે. અને એ જ પ્રમાણે આપણે ઇંગ્લિશના વાક્ય બનાવતા હોઈએ છીએ. સામે તમને બધા જ વાક્યનું ઇંગ્લિશ પણ દેખાઈ રહ્યું છે, જેમાં તમને સર્વનામ ઇંગ્લિશ પ્રમાણે આઈ, વી, યુ, હી, શી, ઇટ અને તે દેખાઈ રહ્યા છે. મિત્રો, અંગ્રેજી ભાષામાં સર્વનામને એકવચન અને બહુવચનમાં ડિવાઈડ કરેલા છે. અને એમાં પણ પહેલો પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ એ પ્રમાણે પાર્ટ પાડેલા છે. પહેલા પુરુષમાં એકવચનમાં જોઈએ તો એ આવે છે તમારું સર્વનામ આઈ, એટલે કે હું. સેમ એવી રીતે બહુવચનમાં પહેલા પુરુષને જોઈએ તો એ આવે છે વી, એટલે કે અમે. સેમ એવી રીતે આગળ વધીએ તો બીજો પુરુષ એકવચન યુ, એટલે કે તું. અને સેમ એવી રીતે બહુવચનમાં બીજો પુરુષ યુ, એટલે કે તમે. આવી જ રીતે ત્રીજા પુરુષમાં એકવચનમાં આવશે હી, શી અને ઇટ, જેમાં હી પુરુષો માટે વપરાય છે, શી લેડી ગર્લ્સ માટે વપરાય છે, અને ઇટ કોઈ નિર્જીવ વસ્તુ કે પ્રાણી માટે વપરાય છે. અને સેમ એવી રીતે બહુવચનમાં ધે, એક કરતાં વધારે વ્યક્તિ હોય એ બે પણ હોઈ શકે અને એક કરતાં વધારે પણ હોઈ શકે. યસ, તો એ તમારું ત્રીજો પુરુષ બહુવચનમાં આવે છે.
તો મિત્રો, વ્યવહારમાં આપણે ઘણા બધા વાક્યો બોલીએ છીએ જ્યાં આપણે કર્તાની જરૂર નથી હોતી પણ સર્વનામની જરૂર હોય છે, જે તમને અહીં ખ્યાલ આવી ગયો હશે. યાની કે બધા સર્વનામ સબ્જેક્ટ તરીકે વપરાય છે. હવે થોડા જોઈ લઈએ આપણે ઉદાહરણ સર્વનામને લગતા. તો મિત્રો, સ્ક્રીન પર તમે જોઈ શકો છો બધા ઉદાહરણ આપણે સર્વનામની મદદથી બનાવેલા છે. આઈ એમ અ બોય, વી આર સ્ટુડન્ટ્સ, યુ આર અ પ્રિન્સિપાલ, યુ આર ટીચર્સ, હી ઇઝ એન એન્જિનિયર, સી ઇઝ અ ડોક્ટર, ધે આર ફાર્મર્સ. યસ મિત્રો, અહીં તમે જોઈ શકો છો અહીં વાક્યમાં ક્યાંય તમને કર્તામાં નામ નથી દેખાતું, બધે તમને કર્તા તરીકે સર્વનામ દેખાય છે. તો મિત્રો, આવી રીતે આપણે સર્વનામનું રૂટીન લાઈફમાં ઘણી જગ્યાએ યુઝ કરીએ છીએ. મિત્રો, આ બધા વાક્યોની સાથે સાથે આપણે એક નાનો કન્સેપ્ટ આર્ટિકલનો પણ ક્લિયર કરી લઈએ, જે આ બધાના ઉદાહરણમાં તમને સામે જ દેખાય છે. અહીં તમે જોઈ શકો છો અમુક એક્ઝામ્પલમાં અમુક નામની આગળ તમને આર્ટિકલ એ અને એન દેખાય છે. યસ મિત્રો, આર્ટિકલનો એક નાનો એવો નિયમ છે જે તમને અત્યારે આ વિડીયો ચાલુ છે તો સાથે કહી જ દઉં છું. જો નામ એક વચનમાં હોય તો જ આર્ટિકલનો ઉપયોગ થાય છે. જેમ કે તમે જોઈ શકો છો અ બોય છે, અ પ્રિન્સિપાલ છે, એન એન્જિનિયર છે, અ ડૉક્ટર છે. પણ ક્યાંય બહુવચનની આગળ આર્ટિકલ તમને દેખાતા નથી. જેમ કે સ્ટુડન્ટ્સ આગળ આર્ટિકલ નથી, ટીચર્સ આગળ આર્ટિકલ નથી, અને ફાર્મર્સમાં પણ તમને આગળ આર્ટિકલ દેખાતો નથી. એટલે કે આર્ટિકલનો એક નિયમ એવો છે, એક વચનની આગળ આર્ટિકલ લગાડી શકાય પણ બહુવચનની આગળ આર્ટિકલ લગાડી શકાતો નથી. તો આ પણ મુદ્દો ધ્યાનમાં રાખજો, જે પણ તમારે આગળ કામમાં આવવાનો છે. હવે તમને સ્ક્રીન પર એક ચાર્ટ દેખાઈ રહ્યો છે. આ ચાર્ટ પણ તમારે આગળ ખૂબ જ કામમાં આવવાનો છે. તો આ ચાર્ટ તમે વિડીયોને પોઝ કરીને યાદ કરવાનો છે. યસ મિત્રો, આ ચાર્ટ આગળ તમારે બધા જ ધોરણોમાં કામમાં આવવાનો છે. તો આ ચાર્ટ બને એટલો તમે મેમોરાઇઝ કરવાની ટ્રાય કરો, યાદ રાખવાની ટ્રાય કરો. તો આ ચાર્ટમાં આપણે સમય નથી બગાડતા, આ ચાર્ટ તમે વિડીયો પોઝ કરીને પણ શીખી શકો છો. થોડીક બેઝિક ઇન્ફોર્મેશન આપણે ક્રિયાપદની પણ જોઈશું, જે તમારે ઇંગ્લિશ ભાષામાં સૌથી પાયાનો બેઝિક પોઈન્ટ છે. યસ, ક્રિયાપદ કાળ પ્રમાણે ચેન્જ આવતા હોય છે. ક્રિયાપદના કેટલા રૂપ છે એ બધા થોડી ડિસ્કસ કરીશું આપણા વિડીયોમાં, જેથી તમારો ક્રિયાપદને લગતો કન્સેપ્ટ પણ ક્લિયર થાય. તો મિત્રો, જોઈએ ક્રિયાપદના રૂપો કેટલા છે. તો સામાન્ય રીતે ક્રિયાપદના 5 રૂપ છે: V1, V2, V3, V4 અને V5. હવે આગળ જે આપણે વાક્ય લીધેલું હતું વિરાટ પ્લેસ ક્રિકેટ, એમાં જે ક્રિયાપદ હતું પ્લે, એની જ મદદથી આપણે ક્રિયાપદના 5 રૂપ સમજીએ. તો સૌથી પહેલું ક્રિયાપદ જે મૂળ રૂપ છે, જે V1માં આવે છે, એ જોઈએ તો એ છે પ્લે, જે તમારું મૂળ રૂપ કહેવાશે. એ જ ક્રિયાપદ V2ના સ્વરૂપમાં જોઈએ તો એ તમારું બનશે પ્લેડ, એટલે કે એ તમારું ભૂતકાળનું રૂપ છે. એ જ ક્રિયાપદ આગળ V3માં આવશે પ્લેડ, જે તમારું ભૂત કૃદંતનું રૂપ બનશે. એ જ ક્રિયાપદ V4માં બનશે પ્લેઇંગ, જે તમારું ING વાળું રૂપ કહેવાશે. અને એ જ ક્રિયાપદ V5માં બનશે પ્લેસ, જે SKES વાળું હોય છે, એ તમારું બનશે V5. મિત્રો, આવી રીતે ક્રિયાપદના 5 રૂપ છે, અને આ 5 ક્રિયાપદના રૂપો કાળ પર આધારિત છે. જે કાળ તમારે યુઝ કરવાનો હોય એ કાળ પ્રમાણે તમારે ક્રિયાપદ વાપરવાનું હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જોયું ગુજરાતી ભાષાના વાક્ય અને ઇંગ્લિશ ભાષાના વાક્યમાં ફરક શું છે, સર્વનામને પણ જોયું, અને સાથે સાથે ક્રિયાપદના રૂપો પણ જોયા. હવે આપણે આગળના વિડીયોમાં ક્રિયાપદના અલગ અલગ રૂપોનો પણ વિડીયો બનાવીશું, જેથી તમે ક્રિયાપદ પણ પાકા કરી શકો, અને સાથે સાથે કાળના પણ વિડીયો બનાવીશું. યસ, ટેન્સ પર પણ આપણે કામ કરવાના છીએ. સૌથી પહેલો કાળ આપણે સાદો વર્તમાન કાળ પર વિડીયો બનાવીશું, જે વ્યવહારમાં સૌથી વધુ વપરાતો કાળ છે. યસ, ક્રિકેટની કોમેન્ટ્રી લઈ લો કે ન્યૂઝપેપરની હેડલાઇન, એ બધામાં તમને સાદો વર્તમાન કાળ મોસ્ટલી જોવા મળશે. તો એ આપણે આગળના વિડીયો પર ડિસ્કસ કરવાના છીએ, અને ક્રિયાપદના રૂપો પર પણ આપણે આગળનો વિડીયો મૂકીશું. સાથે સાથે આ વિડીયો ખૂબ જ કામનો હતો. ઇંગ્લિશના તમારે જે આગળના ટોપિક શીખવાના છે એ બધા ટોપિક માટે આ વિડીયોના બધા જ પોઈન્ટ કામના છે.